નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ ઇવનિંગ. સાવલિયા નરેશભાઈ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન અને ચેપ્ટર નંબર 13 આપણે ચલાવતા હતા. લાસ્ટ ટાઈમ એક લેક્ચર ચલાવી દીધો હતો. હવે બીજો લેક્ચર એમાં આપણે આગળ વધારીએ છીએ. કૃષિ ઉપર આધારિત જે ઉદ્યોગો છે એ દરેક ઉદ્યોગનું મુદ્દાસર વર્ણન, વિગતવાર માહિતી આપણે ભણવાની છે. તો પહેલો છે કૃષિ પર આધારિત ઉદ્યોગ એ સુતરાઉ કાપડ ઉદ્યોગ. બરાબર, પહેલો ઉદ્યોગ છે સુતરાઉ કાપડ ઉદ્યોગ. તો ભારતનો સૌથી મોટો અને સૌથી વધુ રોજગારી આપતો ઉદ્યોગ એ સુતરાઉ કાપડ ઉદ્યોગ છે. આ ઉદ્યોગમાં 3.5 કરોડ લોકોને રોજગારી મળે છે. સુતરાઉ કાપડ ઉદ્યોગ કેટલા લોકોને રોજગારી આપે છે? 3.5 કરોડ લોકોને રોજગારી આપે. ભારતમાં સુતરાઉ કાપડની પહેલી મિલ મુંબઈમાં સ્થપાઈ હતી. પ્રથમ મિલ ક્યાં સ્થપાઈ? તો મુંબઈની અંદર પહેલી મિલ સ્થપાઈ. ગુજરાતની અંદર અમદાવાદમાં શાહપુર મિલ અને કેલિકો મિલ. ગુજરાતમાં અમદાવાદમાં શાહપુર મિલ અને કેલિકો મિલની શરૂઆત થઈ. સુતરાઉ કાપડ ઉદ્યોગનું સુતરાઉ કાપડ ઉદ્યોગ મહારાષ્ટ્ર અને ગુજરાત રાજ્યમાં કેન્દ્રિત થયો છે. કારણ આપો. સુતરાઉ કાપડ ઉદ્યોગનો વિકાસ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં કેન્દ્રિત થયો છે. કારણ આપો. તો કારણની અંદર અહીંથી જવાબ: કપાસનું મોટું બજાર, સસ્તા મજૂરો, કારીગરો, વિદ્યુત, બેંકો, બંદરો, આબોહવા, વાહન વ્યવહારની સુવિધા વગેરે કારણોને લીધે ગુજરાતની અંદર સુતરાઉ કાપડ ઉદ્યોગનો વિકાસ થયો છે. ત્યાર પછીનો પોઈન્ટ છે, આજે ભારતની અંદર 100 શહેરોની અંદર સુતરાઉ કાપડની મિલો આવેલી છે. કેટલા શહેરો? 100 શહેરોની 100. ભારતમાં મહારાષ્ટ્ર, ગુજરાત, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ વગેરે રાજ્યોમાં સુતરાઉ કાપડ ઉદ્યોગનો સારો વિકાસ થયો છે. એમાં મહારાષ્ટ્ર, ગુજરાત, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ વગેરે. હવે આપણે અહીંયા રાજ્ય અને એની સામે આવેલા કેન્દ્રો આપણે લેતા જઈશું. તો પહેલું રાજ્ય છે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રને વિશ્વ મહાનગર તરીકે ઓળખવામાં આવે છે. એમાં મુંબઈ સિટી, મહારાષ્ટ્રનું મુંબઈ સિટી એ વિશ્વ મહાનગર તરીકે ઓળખાય છે. મુંબઈમાં સૌથી વધુ મિલો આવેલી છે. હવે કેન્દ્રો અહીંથી: મહારાષ્ટ્રની અંદર પહેલું કેન્દ્ર મુંબઈ, બીજું પુણે, ત્રીજું કોલ્હાપુર, ચોથું ભિવંડી, પાંચમું ઔરંગાબાદ, છઠ્ઠું જલગાંવ, સાતમું સોલાપુર અને આઠમું નાગપુર. તો આટલા મહારાષ્ટ્રની અંદર સુતરાઉ કાપડના કેન્દ્રો આવેલા છે. હવે માહિતી ગુજરાતની. તો ગુજરાતની અંદર અમદાવાદ શહેર છે એ સુતરાઉ કાપડ ઉદ્યોગનું માન્ચેસ્ટર અને બીજું છે ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે. વિકલ્પની અંદર આવે કે ભારતનું માન્ચેસ્ટર સુતરાઉ કાપડનું તો અમદાવાદ, અથવા ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા તો એમાં પણ અમદાવાદ. ગુજરાતના કેન્દ્રો તો અમદાવાદ, સુરત, કલોલ, ભરૂચ, પોરબંદર, ભાવનગર, રાજકોટ અને વડોદરા. આટલા ગુજરાતની અંદર સુતરાઉ કાપડ ઉદ્યોગના કેન્દ્રો છે. આટલા શહેરોની અંદર ગુજરાતમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ વિકાસ પામ્યો છે. આગળ ત્રીજું તમિલનાડુ. તમિલનાડુની અંદર કેન્દ્રોમાં કોઇમ્બતુર, ચેન્નાઈ, મદુરાઈ. 3 મેન: કોઇમ્બતુર, ચેન્નાઈ અને મદુરાઈ. ચલો આગળ વધીએ. ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશની અંદર કાનપુર, આગ્રા, ઇટાવા, લખનઉ,
અને મોદીનગર મુખ્ય કેન્દ્રો છે ઉત્તર પ્રદેશના. નેક્સ્ટ પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળમાં કોલકાતા, પછી હાવડા, મુર્શિદાબાદ, શ્રીરામપુર. પશ્ચિમ બંગાળ, કોલકાતા, હાવડા, મુર્શિદાબાદ, શ્રીરામપુર. આગળ નેક્સ્ટ મધ્યપ્રદેશ. તો ગ્વાલિયર, इंदौर, उज्जैन અને देवास. ग्वालियर, इंदौर, उज्जैन, देवास મધ્યપ્રદેશના સુતરાઉ કાપડ ઉદ્યોગના કેન્દ્રો. સમસ્યાઓ. સુતરાઉ કાપડ ઉદ્યોગ કઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે? તો પહેલું છે ઉત્તમ પ્રકારના કપાસની અછત. ઉત્તમ પ્રકારના કપાસની અછત. જૂના યંત્રોનો ચાલુ રહેલો ઉપયોગ. અનિયમિત વીજળીનો પુરવઠો. અનિયમિત વિદ્યુત પુરવઠો. શ્રમિકોની ઓછી ઉત્પાદકતા. કૃત્રિમ કાપડ સામે સ્પર્ધા. અને તીવ્ર આંતરરાષ્ટ્રીય હરીફાઈ. તો આટલી સમસ્યાનો સામનો સુતરાઉ કાપડ ઉદ્યોગ કરી રહ્યો છે. નિકાસી દેશો. કયા દેશોમાં સુતરાઉ કાપડની નિકાસ થાય છે? તો જવાબમાં રશિયા, યુકે, યુએસએ, સુદાન, નેપાળ, ફ્રાન્સ, ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ આફ્રિકાના દેશોમાં સુતરાઉ કાપડની નિકાસ કરવામાં આવે છે. નિકાસમાં ક્રમિક દેશો. દુનિયાની અંદર સુતરાઉ કાપડની નિકાસમાં પ્રથમ ક્રમે ચીન છે અને બીજા ક્રમે ભારત છે. તો અહીંયા સુતરાઉ કાપડ ઉદ્યોગની માહિતી કમ્પ્લીટ થઈ જાય. હવે નેક્સ્ટ વિભાગ છે શણના કાપડનો ઉદ્યોગ અથવા શણ ઉદ્યોગનો ટૂંકો પરિચય આપો. અહીંયા બે ખાલી જગ્યાઓ છે, એ બરાબર ધ્યાનથી સાંભળવાની છે. પહેલો પોઈન્ટ, શણ અને તેમાંથી બનતી વસ્તુઓના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ સ્થાને છે. શણ અને શણમાંથી બનતી વસ્તુના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં પ્રથમ સ્થાને. બીજો પોઈન્ટ, શણની વસ્તુઓની નિકાસમાં પ્રથમ સ્થાને બાંગ્લાદેશ અને બીજા સ્થાને ભારત. મેન શબ્દ અહીંયા નિકાસ. નિકાસમાં પહેલા ક્રમે બાંગ્લાદેશ અને બીજા ક્રમે ભારત. અહીંયા ઉપરના માલનું વસ્તુ. ચલો આગળ. ભારતમાં શણની કુલ મિલો 70 છે અને એમાં સૌથી વધારે મિલો પશ્ચિમ બંગાળમાં છે. ભારતમાં સૌથી વધારે શણની મિલો પશ્ચિમ બંગાળમાં છે. ટોટલ મિલો 70. આગળ, શણની ચીજોનું 80% ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં થાય છે. 80% પશ્ચિમ બંગાળમાં, 10% આંધ્રપ્રદેશમાં અને બાકીનું વધ્યું 10%, બરાબર, એ બિહાર, ઉત્તર પ્રદેશ, ઓડિશા, અસમ, ત્રિપુરા વગેરે રાજ્યોમાં શણનું ઉત્પાદન થાય છે. શણની વસ્તુનું ઉત્પાદન થાય છે. હવે આગળ અહીંયા એક કારણ છે, શણ ઉદ્યોગ પશ્ચિમ બંગાળમાં કેન્દ્રિત થયો છે. કારણ આપો. શણ ઉદ્યોગ પશ્ચિમ બંગાળમાં કેન્દ્રિત થયો છે. કારણ આપો. તો કારણ કે શણને સંશોધિત કરવા હુગલી નદીનું પાણી બારે માસ મળી રહે છે. સસ્તા જળ પરિવહનની સુવિધા, સસ્તો માનવ શ્રમ, બેંકો, વીમા કંપનીઓ, બંદરો, વાહન વ્યવહારની સુવિધા અહીં ઉપલબ્ધ છે. આથી શણ ઉદ્યોગનો વિકાસ પશ્ચિમ બંગાળમાં થયો છે. સમસ્યાઓ. શણ ઉદ્યોગ કઈ સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે? તો પહેલું છે આંતરરાષ્ટ્રીય બજારમાં શણની ઘટતી માંગ. વધતું ઉત્પાદન ખર્ચ અને શણની જગ્યાએ કૃત્રિમ વસ્તુઓનો વધતો વપરાશ.
આ ત્રણ મેન સમસ્યાઓ શણ ઉદ્યોગની છે. નિકાસી દેશો, કયા કયા દેશોમાં શણની નિકાસ થાય? તો યુએસ, કેનેડા, રશિયા, યુએઈ, ઓસ્ટ્રેલિયા, યુકે વગેરે. શણમાંથી કઈ કઈ વસ્તુઓ બને? તો કોથળાઓ મેન, તાડપત્રી, કંતાન અને હસ્તકલા કારીગરીની વસ્તુઓ શણમાંથી બનાવવામાં આવે છે. કોથળા, કંતાન, પછી હસ્તકલા કારીગરીની વસ્તુઓ શણમાંથી બને છે. શણની નિકાસ દ્વારા ભારતને વિદેશી મૂલ્યામણ પ્રાપ્ત થાય છે. તો આટલી માહિતી શણના કાપડ ઉદ્યોગની હતી. તો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર અહીં કમ્પ્લીટ કરીએ છીએ. જય સ્વામિનારાયણ. ગુડ બાય.